બંટી અને બબલી. લેખક સુરત ગુપ્તો. બંટીને પતંગિયા સાથે અને પંખીઓ સાથે રમવાનું ગમતું હતું. તેને કાગળની હોડીઓ સાથે રમવાનું ગમતું. તેને રેતીના કિલ્લા બનાવવાનું પણ ગમતું. પણ જ્યારે બંટી ઘરે પાછી જાય ત્યારે તેની માં તેને ચોખ્ખી થવાનું કહે. પણ તે ના પાડતી. મને સાબુ ગમતો નથી. તે ચીસ પાડતી. એક રાતે તેને સપનું આવ્યું. તેના કિલ્લાની ચારે બાજુ જંતુઓ જ જંતુઓ અને તેઓ તેના પર હુમલો કરતા હતા. જંતુઓ બંટીની પાછળ પડ્યા હતા. તે પોતાનો જીવ બચાવવા દોડતી હતી અને ચીસો પાડતી હતી. બચાવો, બચાવો! અચાનક તેને સાબુ રાજા બબલી દેખાયો. બંટી, ગભરાઈશ નહીં, તેને કહ્યું. જાઓ અને જંતુઓ પર હુમલો કરો. સાબુ રાજાએ તેના પરપોટાના લશ્કરને હુકમ કર્યો. પરપોટાના લશ્કરે જંતુઓને દૂર ભગાડી મૂક્યા. એ દિવસથી બંટીને સાબુનો ઉપયોગ કરવો ગમે છે અને તે પોતાની જાતને ઘસીને ચોખ્ખી રાખે છે. કેમ છો? આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ના ભૂલતા અને નીચે આપેલા બોક્સમાં તમારું કોમેન્ટ પણ જરૂર લખજો.